Hello students, welcome to the GTU studies and the mechanical engineering department for the subject machine design, and the chapter is worm gears for the topic terminology of worm gears. We have studied the chapter spur gear, helical gear and bevel gears. એના ચેપ્ટરમાં તમે જો એમનું સ્ટ્રક્ચર છે એ જોયું હોય તો બે ગિયરની પેર હોય છે. આની અંદર એક્ઝેક્ટલી બે ગિયરની પેર એવું ન કહી શકાય, એક છે વોર્મ છે અને એક બીજું વોર્મ ગિયર છે એવું કહી શકાય. એટલે એની ટર્મિનોલોજી પણ કંઈક અલગ બનશે. એટલા માટે ટર્મિનોલોજી વોર્મ ગિયર્સની છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે સમજવી. તો એ સમજતા પહેલાં તો વોર્મ ગિયર્સ છે એનું એક્ઝેક્ટલી કઈ રીતનું સ્ટ્રક્ચર હોય એ જોઈ લઈએ. તો એક સિલિન્ડ્રિકલ બાર અથવા સિલિન્ડ્રિકલ એલિમેન્ટ્સ છે જેના ઉપર ટીથ બનાવેલા છે જેને કહેવાય વોર્મ, જેમાં તમે અહીંયા જોઈ શકો છો એનિમેશનની અંદર. અને એ કનેક્ટેડ છે એકબીજા સર્ક્યુલર ગિયર સાથે જેને કહેવાય વોર્મ ગિયર્સ. એટલે આપણે જે પહેલાં જે ત્રણ જે સ્પર ગિયર, હેલિકલ ગિયર અને બેવલ્સ ગિયર્સની અંદર એકને પિનિયન અને એકને ગિયર કહેતા હતા, એવું આની અંદર નહીં થાય. આમાં એકને વોર્મ અને એકને વોર્મ ગિયર એવું કહેવાનું છે. હવે આવું ક્યારે બનશે તો ક્લાસિફિકેશન ઓફ ગિયર ફર્સ્ટ ચેપ્ટરની અંદર ફર્સ્ટ વિડીયો લેક્ચરમાં મેં સમજાવ્યું હતું. એમાં વોર્મ એન્ડ વોર્મ ગિયર્સ જે છે એ કોને કહેવાય કે જ્યારે બે શાફ્ટ છે એ નોન ઇન્ટરસેક્ટિંગ હોય અને પાછી એકબીજા સાથે પરપેન્ડિક્યુલર હોય. આવું કઈ રીતે બને? બંને શાફ્ટ છે એ ઇન્ટરસેક્ટ થતી હોય ને પરપેન્ડિક્યુલર હોય એવું સમજાય છે બેવલ ગિયર્સમાં એવું. તો આમાં કઈ રીતે થશે કે એક જે ગિયરની એક્સિસ છે અને બીજા ગિયરની એક્સિસ છે એ બંને એકબીજા સાથે ડિસ્ટન્સે પાસ થશે, પણ એકબીજા સાથે 90 ડિગ્રી બનાવે એ રીતે પાસ થશે. એટલે વોર્મ એન્ડ વોર્મ ગિયર ડ્રાઇવ્સ આર યુઝ ફોર ટ્રાન્સમિટિંગ પાવર બિટવીન ટુ નોન ઇન્ટરસેક્ટિંગ એન્ડ પરપેન્ડિક્યુલર એક્સિસ શાફ્ટ એવું કહી શકાય. ધ વોર્મ વિચ ઇઝ ડ્રાઇવિંગ મેમ્બર, જે આ વોર્મ જે છે સિલિન્ડ્રિકલ કમ્પોનન્ટ એ ડ્રાઇવિંગ મેમ્બર છે જેની સાથે આપણે આપણા મોટર એવું કોઈ ઇક્વિપમેન્ટ્સ કનેક્ટ કરેલું હોય છે અને એ રોટેટ થશે. એટલા માટે વોર્મ ગિયર છે એ કનેક્ટેડ હશે જેની સાથે, એટલે એ રોટેટ થશે. એટલે વોર્મ છે એ સિલિન્ડ્રિકલ ફોર્મમાં હશે જે રિસેમ્બલ્સ કરેલું હોય છે ટ્રેપેઝોઇડલ અથવા એકમે થ્રેડેડ સ્ક્રૂ તરીકે. આની ઉપર જે ટીથ બનાવેલા છે એની વાત આપણે કરીએ છીએ. રેડી? તો આ રીતે વોર્મ એન્ડ વોર્મ ગિયર્સની પેર બનતી છે. તો વોર્મ વ્હીલ ઇઝ સિમિલર ટુ હેલિકલ ગિયર્સ. આ જે તમને નીચે એક વ્હીલ દેખાય છે જેને કહેવાય વોર્મ ગિયર અથવા વોર્મ વ્હીલ, એ સિમિલર ટુ હેલિકલ ગિયર્સ છે એવું કહી શકાય, કારણ કે એની ઉપર ટીથ છે એ હેલિક્સ ફોર્મમાં હશે. ઓલવેઝ સ્પરમાં હશે જ નહીં, સ્ટ્રેટ ટીથ હશે જ નહીં. વોર્મ ગિયર ઉપર હેલિકલ ગિયર્સ, હેલિકલ ટીથ જ બનાવેલા હશે, હેલિક્સ જ. એટલે હેલિકલ ગિયર છે એવું જ કહી શકાય. રેડી? થોડું ઘણો ફેર પડે છે. કેટલો? તો કે એક્સેપ્ટ દેટ ધ ફેસ ઇન કોન્કેવ ટુ એન્વોલપ ધી વોર્મ. બસ આટલો ચેન્જ છે. બાકી હેલિકલ ગિયર તરીકે જ આપણે આગળ જતાં પણ ડિઝાઇનમાં એનો યુઝ કરશું. ટૂંકમાં એક આ વોર્મ છે અને આ બીજું છે એ વોર્મ વ્હીલ છે જેને આપણે હેલિકલ ગિયર, હેલિકલ ચેપ્ટરની ડિઝાઇન આવડતી હોય તો એની ફંડા, એના જે નોમેનક્લેચર છે એ પણ તમને ખબર પડી જશે. તો સૌથી પહેલાં બેઝિક ફિગર તમને બતાવી દો. આ રીતે કંઈક ફિગર આવે છે જેના નોમેનક્લેચર છે હું હવે ડિફાઇન કરીશ. સૌથી પહેલાં આને વોર્મ કહેશું અને આને વોર્મ ગિયર. રેડી? વોર્મની અંદર જુઓ તો વોર્મનો જે નોમિનલ ડાયામીટર છે, મીન ડાયામીટર, એને કહેવાય પિચ સર્કલ ડાયામીટર ઓફ વોર્મ. એટલે એનો સિમ્બોલ ખાસ યાદ રાખજો, DW. ડિડન્ડમ ડાયામીટર હોય વોર્મનો તો એને DDW કીધું કારણ કે ડિડન્ડમ છે, અને એડેન્ડમ ડાયામીટર હોય તો એને DAW. બધાની પાછળ W આવે છે કારણ કે વોર્મની વાત થાય છે. જ્યારે આમાં જુઓ તો બધાની પાછળ G આવશે કારણ કે આ ગિયરની વાત છે. એટલે એનો જે મેઇન ડાયામીટર કહેવાય એ છે પિચ સર્કલ ડાયામીટર ઓફ ગિયર DG, ડિડન્ડમ ડાયામીટર તો DDG અને એડેન્ડમ ડાયામીટર તો DAG. હવે એડેન્ડમ છે એ એક પ્રકારની હાઇટ છે. કોની વચ્ચેની હાઇટ છે? પિચ સર્કલ ડાયામીટર અને એડેન્ડમ સર્કલ વચ્ચેનું, જે અહીંયા બે વચ્ચે બતાવેલી છે. તો એને શું કહેવાય? તો એને કહેવાય HAW, એડેન્ડમ હાઇટ. અને ડિડન્ડમની હાઇટ છે એને HDW નહીં કહીએ પણ HFW એવું કહેવાનું છે. વોર્મની જે લીડ છે એને L કહેશું અને વોર્મની જે લેન છે એને LW કહેશું. એની જે એક્સિયલ પીચ છે એને PA કહેશું. એનો જે એંગલ છે હેલિક્સ એંગલ એને આપણે લેમડા કહેતા આવ્યા છીએ. હવે જે વોર્મનો પોતાનો જે એંગલ છે એને આપણે ψW કહેશું અને ગિયરનો જે એંગલ છે એને આપણે ψG કહેશું. આટલા નોમેનક્લેચર છે એ આપણે હવે 1 by 1 સમજીએ. જે ડિઝાઇન ડેટા બુકમાં
એ સેમ રીતે આપેલા છે. અહીંયા ડાયામીટરને D1 અને આના ડાયામીટરને D2 ને એવી રીતે કીધેલું છે, ખાલી એટલો ડિફરન્સ છે. તો હેલિક્સ એંગલની ડેફિનેશન: ઇટ ઇઝ એન એંગલ મેડ બાય ધી હેલિક્સ વિથ ધ એક્સિસ ઓફ રોટેશન. જે પણ એક્સિસ હોય રોટેશનની એની સાથે જે હેલિક્સ એંગલ બનાવતો હોય એને કહેવાય હેલિક્સ એંગલ. સિમ્પલ. તો વોર્મ એન્ડ વોર્મ ગિયરનો કેટલો એંગલ હોય? તો વોર્મનો એંગલ જે છે, સિલિન્ડ્રિકલ જે કમ્પોનન્ટ છે, એનો એંગલ 45 ડિગ્રી કરતાં વધારે હોય છે અને વોર્મ ગિયરનો જે હેલિક્સ એંગલ છે એ 45 ડિગ્રી કરતાં ઓછો હોય છે. એનો સિમ્બોલ આપી દો. ψw એટલે યાદ રાખજો હેલિક્સ એંગલ ઓફ ધી વોર્મ અને ψg એટલે હેલિક્સ એંગલ ઓફ ધી વોર્મ ગિયર. હવે બંનેનો સરવાળો ઓલવેઝ 90 ડિગ્રી થશે. φw અને φg ઓલવેઝ, તો જ તે બંને એકબીજા સાથે પેર બનાવી શકે. આ યાદ રાખજો ફોર ડિઝાઇન પર્પઝ. સેકન્ડ ટર્મિનોલોજીમાં જઈએ, લીડ એંગલ ઓફ ધી વોર્મ. લીડ એંગલ એટલે આપણે જે ડિફાઇન કર્યું એ જ હમણાં, જે શું કહેવાય તો કે ઇટ ઇઝ એન એંગલ મેડ બાય ધી હેલિક્સ ઓફ ધી વોર્મ વિથ અ પ્લેન પરપેન્ડિક્યુલર ટુ ધ એક્સિસ ઓફ ધી વોર્મ. અત્યાર સુધી આપણે એક્સિસ સાથે જે એંગલ બનાવે એને હેલિક્સ કહેતા હતા, પણ પરપેન્ડિક્યુલર ટુ ધી એક્સિસ સાથે જે એંગલ બનાવે એને લીડ એંગલ કહેવાય, લેમ્બડા. રેડી? તો અહીંયા લેમ્બડા જે છે એનો સરવાળો વોર્મનો જે હેલિક્સ એંગલ છે એની સાથે કરો તો 90 ડિગ્રી થવો જોઈએ. તો આવું તો હમણાં આપણે પ્રીવિયસ સ્લાઇડમાં જોયું. અહીંયા ખાલી ψg હતું, એની જગ્યાએ અહીંયા લેમ્બડા મૂક્યું, એટલે એવું કહી શકાય કે ફોર 90 ડિગ્રી શાફ્ટ એંગલ લેમ્બડા ઇઝ ઇક્વલ ટુ ψg. જો શાફ્ટ એંગલ 90 ડિગ્રી હોય તો ઓફકોર્સ છે જે હેલિક્સ એંગલ ઓફ ગિયર છે એ લીડ એંગલ ઓફ વોર્મ જેટલો થશે. આ એક યાદ રાખવાનું છે. થર્ડ છે નોર્મલ સર્ક્યુલર પીચ ઓફ વોર્મ ગિયર. તો એક્સિયલ પીચ તો આપણને ખબર છે કે બે ટીથ વચ્ચે સેમ પોઈન્ટ વચ્ચેના ડિસ્ટન્સને, એટલે કે પોઈન્ટ ઓન ધી ટીથ ટુ ધી કોરસ્પોન્ડિંગ પોઈન્ટ ટુ ધી નેક્સ્ટ ટીથ, એવું આપણે સમજીએ છીએ. પણ નોર્મલ સર્ક્યુલર પીચ એટલે શું થાય? તો કે ઇટ ઇઝ ધ સર્ક્યુલર પીચ મેઝર્ડ ઇન ધ નોર્મલ પ્લેન ઓફ ધી વોર્મ ગિયર. વોર્મ ગિયર કહું છું, જે સર્ક્યુલર પોર્શન હોય એમાં જે નોર્મલ પ્લેન બને છે એની અંદર સર્ક્યુલર પીચ જે મેઝર કરો એને કહેવાય નોર્મલ સર્ક્યુલર પેચ ઓફ વોર્મ ગિયર. વોર્મ ગિયર ઇઝ સિમિલર ટુ ધી હેલિકલ ગિયર. મેં પહેલાં પણ કીધું એ પ્રમાણે, અને હેલિકલ ગિયરમાં આપણે નોર્મલ પીચ ડિફાઇન કરતા હતા એ જ રીતે આમાં પણ થશે કે નોર્મલ સર્ક્યુલર પીચ ઇઝ ઇક્વલ ટુ ટ્રાન્સવર્સ પીચ ઇન્ટુ કોસ ψg. હવે નોર્મલ પીચ એટલે શું થાય? પાઈ ઇન્ટુ મોડ્યુલ. આ સ્પર ગિયરથી ચાલતું આવ્યું છે એટલે હવે તો એટલું યાદ હોવું જ જોઈએ એટલીસ્ટ. તો નોર્મલ પીચ એટલે પાઈ ઇન્ટુ mn અને ટ્રાન્સવર્સ પીચ એટલે પાઈ ઇન્ટુ m. નોર્મલ સિમ્પલ મોડ્યુલ m અને નોર્મલ મોડ્યુલ mn અને ઇન્ટુ કોસ ψg. પાઈ કેન્સલ, ધેન mn ઇઝ ઇક્વલ ટુ m ઇન્ટુ કોસ લેમ્બડા. આ યાદ રાખજો ડિઝાઇન કરતી વખતે સિમ્પલ મોડ્યુલ ઇન્ટુ કોસ લેમ્બડા કરીને હું નોર્મલ મોડ્યુલ ફાઇન્ડ કરીશ. હવે જઈએ ફોર્થ ટર્મિનોલોજી, લીડ ઓફ વોર્મ. લીડ ઓફ વોર્મ એટલે આપણે સ્ટાર્ટિંગ ઓફ ધી વોર્મ કહીએ છીએ. આની પહેલાં પણ તમે ડિઝાઇનના સબ્જેક્ટ્સમાં જેમાં તમે પાવર સ્ક્રૂ ભણતા હશો તો એમાં હતું નંબર ઓફ સ્ટાર્ટ્સ ઓફ પાવર સ્ક્રૂ. એના ઉપરથી લીડ ખબર પડતી હોય. તો આ રીતે જ્યારે હેલિક્સ એંગલ બનતો હોય ને ત્યારે જો આ હેલિક્સ એટલે કે હેલિક્સ ટીથ થઈ ગયો, આ છે એની સર્ક્યુલર પીચની ડાયરેક્શન થઈ ગઈ, આ છે એક્સિસની ડાયરેક્શન થઈ ગઈ. તો આવો એક ટ્રાયેંગલ બનશે જેમાં લેમ્બડા બનશે લીડ એંગલ, અને સામેની બાજુ થશે જેને કહેવાય લીડ, L. ઇટ ઇઝ ડિફાઇન એઝ ધ ડિસ્ટન્સ ઓફ પોઈન્ટ ઓન વન ટૂથ ટુ ધી કોરસ્પોન્ડિંગ પોઈન્ટ ઓન ધી નેક્સ્ટ ટૂથ ઓન ધી સેમ હેલિક્સ. એ સેમ હેલિક્સ ઉપર એક પોઈન્ટ લેવાનો છે એક ટીથ ઉપર અને બીજો નેક્સ્ટ ટીથ ઉપર લેવાનો છે અને મેઝર કરવાનું છે પીચ સરફેસ સાથે ઇન એકચ્યુઅલ ડાયરેક્શન. ધેન ઇટ ઇઝ કોલ્ડ લીડ. એનું જો ઇક્વેશન યુઝ કરવું હોય તો આવું આવશે: લીડ ઇઝ ઇક્વલ ટુ એક્સિયલ પીચ ઇન્ટુ નંબર ઓફ સ્ટાર્ટ્સ. એક્સિયલ પીચ છે એ જેટલી હોય અને નંબર ઓફ સ્ટાર્ટ્સ હોય. નંબર ઓફ સ્ટાર્ટ્સ કોને કહેવાય? કે એક કમ્પ્લીટ રોટેશન જ્યારે પૂરું કરશે, સ્ક્રૂ હોય કે ગિયર હોય, ત્યારે કેટલા હેલિક્સ, કેટલા ટીથ છે એ રોટેટ થઈ ગયા છે. તો એક રોટેશન કરવાથી 3 ટીથ છે એ વટી ગયા, તો એને કહેવાય 3 નંબર ઓફ સ્ટાર્ટ્સ. અને એક્સિયલ પીચ સાથે મલ્ટીપ્લાય કરો એટલે એને કહેવાય લીડ. એક્સિયલ પીચ એટલે PA, નંબર ઓફ સ્ટાર્ટ્સ એટલે ZW. યાદ રાખજો, અત્યાર સુધી આપણે Z છે એ નંબર ઓફ ટીથ તરીકે કહેતા હતા, પણ એ સ્પરમાં, હેલિકલ કે બીવેલમાં. અહીંયા બે ગિયર નથી, એક છે એ વોર્મ છે અને એક છે વોર્મ ગિયર છે. એટલે વોર્મ ગિયરના ટીથને આપણે ZZ કહેશું, પણ વોર્મમાં ટીથ નહીં હોય, નંબર ઓફ ટીથ નથી કેલ્ક્યુલેટ કરવાના. વોર્મમાં નંબર ઓફ સ્ટાર્ટ્સ લેશું એટલે એની જગ્યાએ અહીંયા કહેશું ZW.
પી એટલે એક્સિયલ પીચ એટલે કે પાઈ ઇન્ટુ મોડ્યુલ, પાઈ ઇન્ટુ એમ ઇન્ટુ ZW. આટલું યાદ રાખો. હવે એક ઇક્વેશન યુઝ કરવું છે આ ટ્રાયેંગલ ઉપરથી. લેમડા જે છે એમાં 10 લેમડા મૂકો એટલે સામેની સાઈડ થઈ L, એના છેદમાં હોરિઝોન્ટલ સાઈડ જેને કહેવાય પાઈ ઇન્ટુ DW, સર્ક્યુમફરન્સ ઓફ ધી પીચ સર્કલ ડાયામીટર ઓફ ધી વોર્મ. સિમ્પલ. તો L ની વેલ્યુ ઉપર મૂકો, છેદમાં પાઈ ઇન્ટુ DW મૂકો એટલે તમારો પાઈ પાઈ કેન્સલ થઈ જશે એટલે ઇક્વેશનમાં વધશે 10 લેમડા ઇઝ ઇક્વલ ટુ M ઇન્ટુ ZW અપોન DW. સિમ્પલ. રેડી? તો આ થઈ ગયું ઇક્વેશન છે એ ટર્મિનોલોજી ફોર લીડ. હવે ફિફ્થ ટર્મિનોલોજી જોઈએ, ડાયામેટ્રલ કોશન્ટ. યાદ રાખજો, ડેઝિગ્નેશન માટે ખાસ કામમાં આવશે. ડેઝિગ્નેશન હું તમને બીજા એક વિડીયોની અંદર જેમાં ડિઝાઇન કરાવીશ ત્યારે શીખવાડી દઈશ, કારણ કે ડિઝાઇન વખતે કામમાં આવશે. તો ડેઝિગ્નેશનમાં ક્યુ છે મેઇન ટર્મ્સ છે, 4 ટર્મ મેઇન છે, એમાંની એક ક્યુ છે. તો ક્યુ ઇઝ ધ રેશિયો. કોનો રેશિયો છે? પીચ સર્કલ ડાયામીટર ઓફ વોર્મ એટલે કે DW ટુ ધી એક્સિયલ મોડ્યુલ M. DW અપોન M નો રેશિયો લ્યો એને કહેવાય ડાયામેટ્રલ કોશન્ટ ક્યુ. સિમ્પલ. તો 10 લેમડાની અંદર આવું ઇક્વેશન મળતું હતું MZW અપોન DW. એમાં M ને DWના છેદમાં લઈ જાવ એટલે છેદમાં થઈ જશે DW બાય M એટલે Q છેદમાં આવી જશે એટલે 10 લેમડા ઇઝ ઇક્વલ ટુ ZW બાય Q આવશે. હવે ડેઝિગ્નેશન છે એમાં Q આવશે એટલે Q ની વેલ્યુ તમને રકમમાં નહીં આપી હોય ને તોય તમને મળી જશે. તો એના ઉપરથી મારે લેમડા કે ZW ફાઇન્ડ કરવામાં કામમાં આવશે. આ યાદ રાખજો. 6 ટર્મિનોલોજી છે સેન્ટર ડિસ્ટન્સ એટલે કે વોર્મનું જે સેન્ટર છે અને વોર્મ ગિયરનું જે સેન્ટર છે એ બંને વચ્ચેનું ડિસ્ટન્સ. તો સિમ્પલ છે, પીચ સર્કલ ડાયામીટર ઓફ વોર્મ પ્લસ પીચ સર્કલ ડાયામીટર ઓફ ગિયર ડિવાઇડેડ બાય 2 એટલે કે પીચ સર્કલ ઓફ ડાયામીટર ઓફ વોર્મ એટલે MQ અને પીચ સર્કલ ડાયામીટર ઓફ ગિયર એટલે MZG બાય 2. એમાં M કોમન કાઢો એટલે M ઇન્ટુ Q પ્લસ ZG બાય 2. આ અગેઇન ડેટા બુકમાં આપેલું છે, ડોન્ટ વરી, પણ અત્યારે તમને ખબર પડવી જોઈએ કે આમાં ટર્મિનોલોજી કઈ કઈ છે. 7th ટર્મિનોલોજી છે ટ્રાન્સવર્સ પ્રેશર એંગલ φT. તો એ φT તમારે મેળવવાનું છે. તો પ્રેશર એંગલ મેઝર્ડ ઇન ધ ટ્રાન્સવર્સ પ્લેન ઓફ વોર્મ ગિયર. ટ્રાન્સવર્સ પ્લેન એટલે કે રોટેશન પ્લેન, જે પણ પ્લેનમાં રોટેટ કરતું હોય એને ટ્રાન્સવર્સ પ્લેન કહેવાય. એની અંદર પ્રેશર એંગલ મેઝર કરવો એને ટ્રાન્સવર્સ પ્રેશર એંગલ φT કહેવાય. એના ઉપરથી તમારે ફાઇન્ડ કરવાનું છે કેલ્ક્યુલેશન કરીને નોર્મલ પ્રેશર એંગલ. તો ટ્રાન્સવર્સ પ્લેનની જ્યારે જે પરપેન્ડિક્યુલર પ્લેન હોય એટલે કે ટ્રાન્સવર્સ પ્લેન સાથે જે પરપેન્ડિક્યુલર પ્લેન હોય, નોર્મલ પ્લેન હોય, એમાં જે પ્રેશર એંગલ બને એને નોર્મલ પ્રેશર એંગલ કહેવાય. અને એનું ઇક્વેશન છે φn. જો નોર્મલ પ્રેશર એંગલ હોય તો 10 φn ઇઝ ઇક્વલ ટુ 10 φT એટલે કે ટ્રાન્સવર્સ પ્રેશર એંગલ φT ઇન્ટુ કોસ સાઈ જી. કોસ સાઈ જી એટલે હેલિક્સ એંગલ ઓફ ગિયર. ને સાઈ જીની જગ્યાએ મેં કીધું એમ લેમડા પણ મૂકી શકો એટલે લાસ્ટ ઇક્વેશન આવું પણ આવી શકે 10 sin ઇઝ ઇક્વલ ટુ 10 sin t ઇન્ટુ કોસ લેમડા. સિમ્પલ. નેક્સ્ટ છે 9th ટર્મિનોલોજી ફેસ વિડ્થ ઓફ વોર્મ ગિયર. તો એના માટે 2 ઇક્વેશન યાદ રાખવાના છે, બીજું કંઈ ડિટેલમાં નથી. ફેસ વિડ્થ એટલે આપણને ખબર છે વિડ્થ ઓફ ધી પીચ ટીથ ઓફ ધી ગિયર. તો કાં તો તમે પહેલા ઇક્વેશનનો યુઝ કરો કાં તો બીજા ઇક્વેશનનો યુઝ કરો. તો બેમાંથી કયા ઇક્વેશનનો યુઝ કરશો? તો બંને ઇક્વેશન ઉપરથી ફેસ વિડ્થ ફાઇન્ડ કરશો અને બેમાંથી જે સ્મોલર છે એવું આપણે બીવેલ ગિયરના ચેપ્ટરમાં ન્યુમેરિકલમાં જોયું. એમાંથી બેમાં જેની વેલ્યુ ઓછી આવે એ ફેસ વિડ્થનો તમારે યુઝ કરવાનો. 10th ટર્મિનોલોજી છે એડન્ડમ એન્ડ ડિડન્ડમ એટલે કે હાઇટ. પીચ સર્કલ ડાયામીટર અને એડન્ડમ સર્કલ વચ્ચેની હાઇટ તો એને કહેવાય એડન્ડમ હાઇટ, અને પીચ સર્કલ અને ડિડન્ડમ સર્કલ વચ્ચેની હાઇટ એને કહેવાય ડિડન્ડમ. તો HA છે એ 1m એટલે કે મોડ્યુલ, m એટલે મોડ્યુલ છે એટલે કે HA ઇઝ ઇક્વલ ટુ 1 ઇન્ટુ મોડ્યુલ અને HF ઇઝ ઇક્વલ ટુ 1.2 ઇન્ટુ મોડ્યુલ લઈ શકો. આમાં સિમ્પલ મોડ્યુલ આવે છે ક્યારે? લેમડા જે એંગલ જે છે એ લેસ દેન 15 ડિગ્રી હોવો જોઈએ અને જો ગ્રેટર દેન 15 ડિગ્રી હોય લેમડાની વેલ્યુ તો સિમ્પલ મોડ્યુલની જગ્યાએ નોર્મલ મોડ્યુલ લેવાનો. ઇક્વેશન એનું જ છે. જો એડન્ડમ એટલે 1 ઇન્ટુ મોડ્યુલ પણ નોર્મલ મોડ્યુલ અને HF ઇઝ ઇક્વલ ટુ 1.2 ઇન્ટુ મોડ્યુલ જ પણ નોર્મલ મોડ્યુલ. 11th ટર્મિનોલોજી છે લેન્થ ઓફ ધી વોર્મ LW. એનું પણ સિંધુ ઇક્વેશન જ યાદ રાખવાનું છે. અગેન ઇટ ઇઝ ગિવન ઇન ડેટા બુક સો ડોન્ટ વરી. ઇક્વેશનમાં સિમ્પલ ટર્મ્સ આવે છે પાઈ ઇન્ટુ એમ મોડ્યુલ, સિમ્પલ મોડ્યુલ છે, ઇન્ટુ બ્રેકેટ 4.5 પ્લસ ZG અપોન 50. ZG એટલે નંબર ઓફ ટીથ ઓન ગિયર. યાદ રાખજો, ZW હોય તો નંબર ઓફ ટીથ નહીં પણ નંબર ઓફ સ્ટાર્ટ્સ ઓફ વોર્મ, પણ ZG એટલે નંબર ઓફ
teeth on gears. તો આ હતા મેઇન ટર્મિનોલોજી ઓફ ધી વોર્મ એન્ડ વોર્મ ગિયર, જે તમને આગળ જતાં ડિઝાઇનમાં કામ આવશે અને ન્યુમેરિકલમાં પણ કામ આવશે. જેમ આપણે સ્પર, હેલિકલ અને ડ્યુઅલ ગિયર્સની ટર્મિનોલોજી જોઈ કે હેલિક્સ એંગલ કોને કહેવાય, એડેન્ડમ કોને કહેવાય, ડિડેન્ડમ કોને કહેવાય, પીચ સર્કલ ડાયામીટર કોને કહેવાય, એમ વોર્મ એન્ડ વોર્મ ગિયરની થોડીક અલગ આવે છે, એટલે સમજવી ખાસ જરૂરી છે. મોસ્ટ ઓફ ઇક્વેશન ડેટા બુકમાં હશે, પણ ટર્મિનોલોજી નહીં ખબર હોય તો યુઝ નહીં કરી શકો. એટલા માટે ખાસ વ્યવસ્થિત સમજી લેજો. આઈ હોપ તમને વિડીયો સમજાણો હશે, તો વિડીયોને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો GTU સ્ટડીઝ ચેનલ. And for more material you can visit our website www.gtustudies.com. Thank you.